नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। आज आपणे स्टैंडर्ड 8 में संस्कृत में आपणे पुनरावर्तन 1 સુધી જોઈ ગયા। હવે આપણે આજે કાવ્ય નંબર 6 વિનોદ પદ્યાની બરાબર એટલે કે આનંદ માટેના કાવ્યો એ કાવ્ય આજે આપણે ભણવાની છે। હવે આનંદ માટેના જે કાવ્યો છે કે જેમાં જે કાવ્યના જે શ્લોકો છે એ તમને એમાં તમને આનંદ મળે એટલે કે કોઈ ટૂચકા પૂછેલા હોય અથવા તો એવી વાત રજૂ કરવામાં આવી હોય કે જેમાંથી તમને આનંદ મળી શકે તો આપણે જોઈએ કાવ્ય બરાબર। હવે પહેલા સૌપ્રથમ હું કાવ્યના બધા જ શ્લોકોનું ગાન કરીશ એટલે તમારે શાંતિથી એ શ્લોકોનું ગાન સાંભળવાનું છે। સદા વક્રી સદા ક્રૂર कन्या राशि स्थित सदा सदा पूजाम अपेक्षते जा माता दशमो ग्रह टका धर्म टका कर्म टका ही परमं तप यस्य अस्ते टका नासी हाटके टक टकायते घटम बिंदात पटम छिंदा कुव्याद्रोरास वरोहणम येन केन प्रकारेण प्रसिद्ध पुरुषो भवे उष्णानां ही विवाहेषु गीतं गायन्ति गर्दभा परस्परं प्रशंसन्ति अहो रूपम अहो ध्वनि कन्या वरयते रूपम माता वित्तम पिता सुतम बांधवा कुलम इच्छन्ति मिष्टानम इतरे जना वैद्यराज नमस्तुभ्यम यमराज सहोदर यमस्तु हरपि प्राणान वैद प्राणान धनानि च। तो अहीं तमे श्लोको तमे गान करो त्यारथी तमने खबर पड़ी जाय के श्लोक मां कई केवी वस्तु कहेली छे के जेनाथी हास्य उत्पन्न थाय। हवे जोईए आपणे पहेलो जे श्लोक छे ए पहेला श्लोक मां आपणने जमाई विशे कहेलुं छे। जमाई जमाई कोने कहेवाय पहेला तो आपणे समजी लईए के पियर पक्षमां पुत्रनो એટલે કે સોરી પિયર પક્ષમાં પુત્રીનો જે વર હોય એને પિયર પક્ષમાં જમાઈ કહેવાય। એટલે કે ચાહે તમારી ફઈ હોય ચાહે તમારી બેન હોય તો એનો જે વર હોય અથવા તો તમારો જે વર છે એ તમારા પિયર પક્ષમાં જમાઈ તરીકે ઓળખવામાં આવે છે બરાબર। તો અહીંયા પહેલા શ્લોકમાં જમાઈને જમ જેવો કહ્યો છે। તમને બધાને કદાચ ખબર જ હશે કે તમારા ઘરે તમારા ફુઆ આવ્યા હોય અથવા તો તમારા બેનના મિસ્ટર આવ્યા હોય એટલે કે જમાઈ આવ્યા હોય તો એમની કેટલી આટા સક્તા કરવામાં આવે છે અથવા તો તમારા પપ્પા તમારા મમ્મીના પિયરમાં ગયા હોય તો એમની કેટલી આટા સક્તા કરવામાં આવે છે। એ આટા સક્તા શા માટે કરવામાં આવે છે? કારણ કે જમાઈ જ્યારે પિયરમાં જાય છે ત્યારે એનો સ્વભાવ બદલાઈ જાય છે કે એ હંમેશા એવી અપેક્ષા રાખતો હોય છે કે પિયર પક્ષમાં બધા જ મારી પૂજા અપેક્ષા કરે પિયર પક્ષમાં જઈને પણ પત્ની એમનું એટલું જ ધ્યાન રાખે જેટલું ઘરે રાખે છે બધા જ એમની પૂજા કરે એવી અપેક્ષા વધારે પડતી અપેક્ષા રાખતા હોય છે અને એટલે જમાઈને અહીંયા જમ જેવો કહેવામાં આવ્યો છે। તો આપણે જોઈએ એના શબ્દાર્થ આપણે સમજીએ અને પછી એનું ભાષાંતર આપણે સમજીશું એટલે તમને ખ્યાલ આવી જશે બરાબર। તો આપણે શબ્દાર્થ પહેલા લખીશું એના સદા એટલે તો બધાને ખબર જ છે હંમેશા થાય। વક્રી એટલે ઝાંખો ક્રૂર એટલે ઘાતકી ક્રૂર એટલે ઘાતકી અહીંયા સંધિ પણ છે અપેક્ષતે એટલે કે પૂજાની અપેક્ષા રાખનાર
जा माता एटले जमाई, जा माता एटले जमाई, बराबर। तो चलो आपने जोईए, सदा वक्री सदा क्रूर, हमेशा सदा एटले के हमेशा केवो होय, वक्री एटले के वांको, सदा क्रूर सदा एटले के हमेशा क्रूर, क्रूर एटले केवो केवाय, घातकी के हमेशा जुल्म करनारो। कन्या राशि स्थित सदा, सदा एटले के हमेशा कन्या राशि में स्थित रहेलो, कारण के जमाई क्यारे कहेवाय के ज्यारे स्त्री ने परणे छे, एटले के हमेशा कन्या राशि में रहेलो। सदा पूजाम अपेक्षते, सदा एटले के हमेशा पूजाम अपेक्षते, पूजानी अपेक्षते एटले के अपेक्षा राखनार। जा माता दशमो ग्रह, जा माता एटले के जमाई, दशमो ग्रह एटले के दशमो ग्रह छे, आपणा नव ग्रह तो छे बराबर, तमे जाओ छो के मंगल बुध शुक्र आ बधा नव ग्रहो छे आपणा, तो नव ग्रह मां पछी पण दशमो जे ग्रह छे एने जमाईने बतावे छे। हमेशा तमे जोजो तमारा मामाना घरे जाओ अने पछी घरे पप्पा मम्मी ने लईने घरे आवे तो कहे छे कि त्यां तो तू बोलती नथी, त्यां तो अमने गणती नथी, आवा दा शब्दो वापरता होय छे, एटले जमाईने वधारे पड़तो पियर सासरी पक्ष वाळा वधारे पड़ता साचवता होय छे, कारण के पोतानी दीकरी ने ज्यारे सासरे जाए ने सांभळवू ना पड़े एटला माटे। सदा वक्री सदा क्रूर, सदा एटले के हमेशा वाको, सदा क्रूर हमेशा घातकी। कन्या राशि स्थित सदा, सदा एटले के हमेशा कन्या राशि मां रहेलो। सदा पूजाम अपेक्षते, सदा एटले के हमेशा पूजा नी अपेक्षा राखनार। जा माता दशमो ग्रह, जा माता एटले के जमाई, दशमो ग्रह एटले के दशमो ग्रह छे बराबर। तो एनो भाषांतर हूँ एक बार बोलू छु, तमारे तमारी नोटबुक में उतारे लेव। हमेशा वाको, हमेशा गातकी, कन्या राशि में हमेशा रहेलो, हमेशा पूजा नी अपेक्षा राखनार, जमाई दशमो ग्रह छे बराबर। हवे आपणे जोईशुं श्लोक नंबर 2, આ લગભગ તમારે લખાઈ ગયું હશે બરાબર, તો પણ એક મિનિટનો ટાઈમ આપું છું, તમે ફટાફટ લખી દાવો। ચાલો જોઈએ હવે શ્લોક નંબર 2। टका धर्म टका कर्म टका ही परमम टप, यस्य हस्ते टका नास्ति हा टके टक टका। टका एटले शू कहवाय कदाच ख्याल हशे तमने, टका एटले पैसो धन। कोई छोकरी सासरे जती होय तो तमारी मम्मी कहे छे फलाणा छोकरी सासरे जाय छे तो एने टको आपी दो, टको एटले के एने पैसो आपी दो, तो टको एटले पैसो, एटले के टका एटले पैसो। परमम एटले के श्रेष्ठ, परमम एटले श्रेष्ठ। हाटके एटले के बजारमां, बजारमां। टक टका यते, टक टका यते। भटक्या करूं बराबर, અહીંયા કેવું વસ્તુ છે અત્યારે પૈસો, આપણે બધા જાણીએ છીએ કે બધા માટે પૈસો અગત્યની વસ્તુ થઈ ગયો છે, બધા એમ જ કહે છે કે પૈસો મારો પરમેશ્વરને, હું પૈસાનો દાસ। અત્યારે આપણા સમાજમાં પણ એવું છે કે પૈસો હોય એ સમાજમાં પૂજાય છે, જેમ કે આપણે કહીએ છીએ નાણાં વગરનો નાથીઓને નાણે નાથાલા, જેની પાસે પૈસા એટલે કે નાણાં હોય છે એને લોકો પૂજે છે, પરંતુ જ્યારે એ જ માણસની જોડે જો એવી પરિસ્થિતિ આવી જાય ખરાબ અને પૈસો રહેતો નથી તો માણસ એને સમાજમાં ગણતા નથી, એટલે પૈસાથી જ માણસ પૂજાય છે એવું આજના જમાનામાં આવું સૂત્ર છે। તો આપણે જોઈએ ટકા ધર્મ, પૈસો જ ધર્મ છે, ટકા કર્મ પૈસો જ કર્મ છે, ટકા હિ પરમમ તપ, હિ એટલે ખરેખર, ટકા એટલે કે પૈસો, પરમમ એટલે કે શ્રેષ્ઠ તપ છે। यस्य हस्ते टका नास्ति, यस्य એટલે કે જેના, હસ્તે એટલે કે હાથમાં, ટકા નાસ્તી ટકા એટલે કે પૈસો, નાસ્તી એટલે નથી,
हा टके टक टकायती, हा टके એટલે કે બજારમાં ટક ટકાયત એટલે કે ભટક્યા કરે છે। તો ટકા ધર્મ ટકા કર્મ, ટકા જ ધર્મ છે, ટકા જ પૈસો છે, સોરી ટકા એટલે પૈસો જ ધર્મ છે, પૈસો જ કર્મ છે। પૈસો ખરેખર શ્રેષ્ઠ તપ છે, જેના હાથમાં પૈસો નથી બજારમાં વારંવાર ભટક્યા કરે છે। અત્યારે એવું જ છે, પૈસા હોય તો જ બજારમાં જવાય, નહીં તો પૈસા વગર ખાલી ફેરો ફોગટનો ધક્કો ખાઈને પાછું આવવાનું થાય, કારણ કે પૈસા વગર અત્યારે કોઈ વસ્તુ મળતી નથી। લખો ચલો, પૈસો જ ધર્મ છે, પૈસો જ કર્મ છે, પૈસો જ ખરેખર શ્રેષ્ઠ તપ છે, જેના હાથમાં પૈસો નથી બજારમાં ભટક્યા કરે છે। બરાબર, તો આ જે કાવ્ય છે એમાંથી શ્લોક પૂર્તિ માટેના શ્લોકો એક્ઝામમાં પૂછાય છે, એટલે કે દરેકે આ શ્લોકો જ્યારે તમે ઉતારો નોટબુકમાં, એટલે શ્લોક સંસ્કૃતમાં પણ લખવાનો, એના શબ્દાર્થ અને એનું ભાષાંતર કમ્પ્લીટ નોટબુકમાં તમારે ઉતારવાનું છે। આજના માટે આપણે આટલા બે શ્લોકો જ, પછી આવતીકાલે આપણે 4 શ્લોકો સળંગ જોઈશું। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો।